અને એ મોરલો બોલતો હોય. કોઈ પણ ગામની દીકરી પોતાના સાસરે હોય અને એ પાણી ભરવા પાણી છેડે જાય અને વીજળીનો કડાકો થાય અને મયુર બોલે ના એટલે દીકરીની આંખમાંથી આંસુ આવી જાય અને એને એનું પિયર યાદ આવે, એનું ઘર યાદ આવે, એના બાપનું ગામ યાદ આવે અને એ મોરલાને કહેતી હોય કે મોરલો એ બોલ્યો રે આજ હે મારા મયરનો, આ મોરલો બોલ્યો રે મારા મયરનો, એ મારા મયરનો, મારા રે પિયરનો, મારા રે મયરનો ને મારા રે પિયરનો, મોરલો બોલ્યો રે આજ એ મારા મયરનો, મોરલો બોલ્યો રે મારા. આમ વર્ષા ઋતુ પૂર્ણ થઈ છે અને વર્ષા ઋતુ પૂરી થાય પછી શરદ ઋતુ આવે છે. હવે થોડા શાંતિથી બધા બેસી જાઓ, પછી બધા હળજો મળજો, બપોર કથા પૂરી થાય ને પછી બધા હળી મળીને પછી વાતો કરજો. તે બીજા દિવસના સવારના 9 વાગ્યા સુધી તમને છૂટ. આપણા સૌરાષ્ટ્રની 25-50 બહેનો અમેરિકા નાયગ્રાનો ધોધ જોવા ગઈ. સાંભળજો પ્રેમથી. હવે આપણા ગામડાની બહેનો બધા, હવે ત્યાં કંઈ આપણને આમ ઇંગ્લિશ તો એ લોકોને ફાવે નહીં ગામડાના લોકો, એટલે ત્યાંથી એક દુભાષીઓ ગાઈડ લીધો, 2 ભાષા એને, ઇંગ્લિશમાં એ ગુજરાતી કરી બતાવે. પણ આ નાયગ્રા ધોધની વિશેષતા એવી છે કે વિશ્વની 8 અજાયબીમાં એનું નામ આવે છે. એવો ધોધ બહુ ઊંચેથી પડે છે અને બાપુ એનો અવાજ, એ ધોધનો અવાજ 25 કિલોમીટર દૂર આપણને સંભળાય, એટલો મહાન ધોધ. એટલે પેલા આપણા ગામના બહેનો ત્યાં ગયા અને પેલો ગાઈડ બધું બતાવે છે. પણ પેલા ગાઈડે 1-2 હાથ જોડીને કહ્યું, બહેનો માતાઓ, તમે સૌરાષ્ટ્રમાંથી આવ્યા છો, ઝાલાવાડમાંથી આવ્યા છો, તમે એક કામ કરો ને, કે શું, કે અવાજ થોડોક ધીમો કરો ને, જેથી કરીને આ બીજાને આ નાયગ્રાનો ધોધ અવાજ સંભળાય. આનો અવાજ સંભળાય 25 કિલોમીટર દૂર સંભળાય. એ અવાજને આપણા ગામડાની બહેનોએ દબાવી દીધો. લ્યો, બોલીએ મેરું ભા દાદાની જય. શરદ ઋતુ આવી છે અને શ્રી સુખદેવ મહાપ્રભુ વર્ણન કરે છે. ઇત્થમ શરદ સ્વચ્છ જલમ પદ્માકરમ સુગંધિના ન્યવિશદ વાયુનાવાતમ સગો ગોપાલકોચ્યુતમ સગો ગોપાલકોચ્યુતમ कुसुमितवनराज सुस्मी भंगद्वीज कूल दुष्ट सरह सरिन्महीध्रम मधुपति रव गाह्य चार्यंगाः गाः सह पशुपाल बलश्चुकूच वेणु तदवद स्त्रियं श्राश्रुत्य वेणुगीतं स्मरोदयम् काश्चित् परोक्ष कृष्णस्य स्वसखी भयोन्वर्णये इत्थं शरद स्वच्छ जलम. વર્ષા ઋતુ પૂરી થાય શરદ ઋતુ આવે ને એટલે બાપુ જળ બધું વર્ષા ઋતુને કારણે બધા નેરા, નદીઓ, નેરડાઓ એ બધું ગંદુ પાણી થઈ ગયું.
તળાવ પણ ગંદુ થઈ ગયું હોય, પણ એ વર્ષા ઋતુ પૂરી થાય ને શરદ ઋતુ આવે ને એટલે ઇદમ ઇથ્યમ શરદ સ્વચ્છ જલમ, સ્વચ્છ જળ થઈ જાય.